નમસ્કાર. ધોરણ 8 ગણિતમાંથી ઘાત અને ઘાતાંકનું જે પ્રકરણ છે તે ડીએલએડમાં કન્ટેન્ટમાં સમાવિષ્ટ છે. તો આજે આપણે ધોરણ 8ના ઘાત અને ઘાતાંકમાંથી જે મુખ્ય મુદ્દાઓ છે ટેક્સ્ટબુકના તેની ચર્ચા કરીએ. તો અહીંયા ઋણ ઘાતાંકની વાત મૂકેલી છે. તો સૌ પ્રથમ આપણે એ સમજી લઈએ કે આ ઋણ ઘાતાંક છે શું. દાખલા તરીકે અહીંયા આપણે 10નો વર્ગ એટલે 10 ગુણ્યા 10 એટલે કે 100 થાય છે. હવે આપણે ક્રમશઃ એક ઘાત ઓછી કરીએ. 10નો વર્ગ હતો, અહીંયા 10ની એક ઘાત એટલે 10. તો આ 10 કેવી રીતે આવ્યા કે આ 100 ભાગ્યા 10. હવે ફરીથી આપણે અહીંયા એક ઘાત ઓછી કરીએ એટલે કે 10ની એક ઘાત હતી, તો હવે 10ની શૂન્ય ઘાત કરીએ તો એના બરાબર 1. તો 1 કેવી રીતે આવશે? તો અહીંયા જે 10 હતા એને ભાગ્યા ફરીથી 10 એટલે કે 10ની શૂન્ય ઘાત એટલે 10 ભાગ્યા 10 બરાબર 1. તો હવે ફરીથી અહીંથી આપણે એક ઘાત ઘટાડીએ, 10ની શૂન્ય ઘાત 10ની -1 ઘાત. તો અહીંથી ક્રમશઃ તે જ રીતે આગળ વધતા 1/10 એટલે કે 10ની ઋણ 1 ઘાત એટલે 1/10, અથવા આપણે એમ કહી શકીએ કે 10ની ઋણ 1 ઘાત બરાબર 1/10ની 1 ઘાત. એવી જ રીતે 10ની ઋણ 2 ઘાત એટલે 1/10નો વર્ગ. 10ની ઋણ 3 ઘાત એટલે 1/10નો ઘન. તો તમે કહી શકશો કે 10ની ઋણ 10 ઘાત, તો એને આપણે કેવી રીતે લખશું? 1/10ની 10 ઘાત. તો આ થઈ વાત ઋણ ઘાતાંકની. ત્યાર પછી અહીંયા આપણે વિસ્તૃત ઘાત સ્વરૂપે સંખ્યાઓને કેવી રીતે લખવામાં આવે છે. ઘણી વખત વાર્ષિક પરીક્ષામાં આવું ઉદાહરણ પૂછાતું હોય છે. આ વસ્તુ તમે શીખ્યા છો, જેમ કે 1425. 1425ને ઋણ ઘાત સ્વરૂપે આપણે લખીએ તો 1425 અહીંયા 1 4 2 5 એટલે કુલ 4 પદ આવશે. અહીંયા સંખ્યાઓ છે એ 4 છે એટલે પદ પણ 4 આવશે. હવે આ 1નું સ્થાન કિંમત શું છે? 1ની સ્થાન કિંમત 1000 છે, માટે અહીંયા ગુણ્યા 10ની 3 ઘાત. 4ની સ્થાન કિંમત 400 છે, એટલે કે 100ના સ્થાન ઉપર 4 છે એટલે 4 ગુણ્યા 10નો વર્ગ. અહીંયા 2 છે એ 10ના સ્થાને છે એટલે 2 ગુણ્યા 10ની 1 ઘાત. અને 5 છે એકમના સ્થાને છે એટલે 10ની શૂન્ય ઘાત. તો આ રીતે 1425નો વિસ્તૃત સ્વરૂપે આપણે શીખ્યા. હવે અહીં દશાંશ ચિહ્ન હોય 1425.36 હોય તો એને આપણે કેવી રીતે લખી શકાય? તો અહીંયા કુલ 6 અંકો છે એટલે 6 પદ આવશે, 1 2 3 4 5 અને 6. તો અહીંયા જે અંકો છે 1 4 2 5 3 6 એ બધા જ અહીંયા એક વખત તો આવશે 1 4 2 5 3 અને 6. હવે દશાંશ ચિહ્નની આગળ જે 4 અંકો છે એને ગુણ્યા એના સ્થાન પ્રમાણે 1 છે 1000ના સ્થાને એટલે ગુણ્યા 1000, 4 છે એ 100ના સ્થાને છે એટલે ગુણ્યા 100, 2 દશકના સ્થાને છે એટલે ગુણ્યા 10, 5 એકમના સ્થાને છે એટલે ગુણ્યા 1. હવે 3 છે એ દશાંશ ચિહ્ન પછી છે
એટલે કે છેદમાં 3ના છેદમાં 10 અને 6 છે એ શતાંશના સ્થાને છે, એટલે કે 6ના છેદમાં 100. આ રીતે તમે વિસ્તૃત સ્વરૂપે કોઈ પણ સંખ્યાને લખી શકો. અહીંયા 2 ઉદાહરણ આપેલા છે. આનો તમે પ્રયાસ કરજો અને કાંઈ મુશ્કેલી પડે તો આ વિડીયોના કોમેન્ટ બોક્સમાં અવશ્ય લખજો. ત્યાર પછી ઘણી વખત આ પ્રકારના દાખલા પણ પરીક્ષામાં પૂછાતા હોય છે. તો આપણે કિંમત શોધો. તો અહીંયા 8ની ઋણ 1 ઘાત ગુણ્યા 5ની 3 ઘાત 2ની ઋણ 4 ઘાત. હવે પહેલું સ્ટેપ આપણે એ કરશું કે ઋણ ઘાત જે અંશમાં હોય એને છેદમાં લઈ જઈએ, અને છેદમાં ઋણ ઘાત હોય તેને અંશમાં લઈ જઈએ, તો બધી ઘાત છે એ ધન ઘાત તરીકે આપણે લખી શકીશું. હવે આપણે 2ની 4 ઘાત 5ની 3 ઘાત અને 8ને આપણે લખીએ 2ની 3 ઘાત. હવે અહીંયા 2ની 4 ઘાત છે, છેદમાં 2ની 3 ઘાત છે, એટલે 2ની 4 ઓછા 3 ઘાત થશે, અને 5ની 3 ઘાત અહીંયા મૂકીશું. તો 2ની 1 ઘાત ગુણ્યા 5ની 3 ઘાત. તો આને આપણે જવાબ કહી શકાય. અને એક સ્ટેપમાં હજી કિંમત શોધવી હોય તો 2 ગુણ્યા 5નો ઘન એટલે 125, એટલે 250 એ કિંમત થશે. એ જ રીતે તમે આ બીજા ઉદાહરણમાં પ્રયાસ કરી શકશો. અહીંયા આ જે ઉદાહરણો છે તમે પ્રયાસ કરજો. હજી એક ઉદાહરણ આપણે આની અંદરથી પ્રયત્ન કરીએ. દાખલા તરીકે છેલ્લું ઉદાહરણ છે 3 - 5 ઘાત ગુણ્યા 10ની -5 ઘાત ગુણ્યા 125 છેદમાં 5ની -7 અને ગુણ્યા 6ની -5. તો હવે જે ઋણ ઘાત છે અંશમાં હોય એને છેદમાં લઈ જઈએ, અને છેદની ઋણ ઘાતને અંશમાં લઈ જઈએ. તો અહીંયા 5ની 7 ઘાત અંશમાં આવશે, 6ની -5 ઘાત એ અંશમાં આવશે, એટલે 6ની 5 ઘાત, અને 125 આપણે એમ જ રહેવા દઈએ. હવે 3ની -5 અંશમાં છે એટલે છેદમાં જશે, અને 10ની -5 છેદમાં 10ની 5. હવે આ 5ની 7. હવે 6ને આપણે 2 ગુણ્યા 3 તરીકે લખી શકીએ. આ 6 છે એ 2 ગુણ્યા 3 છે, એટલે 2 ગુણ્યા 3ની 5 ઘાત, એટલે 2ની પણ 5 ઘાત લખી શકાય અને 3ની પણ 5 ઘાત. એ જ રીતે 125ને આપણે 5નો ઘન લખી શકીએ. આ 3ની 5 ઘાત એ જ ઇટ ઇજ રાખીશું. અને આ 10ની 5 ઘાત છે, એટલે 10ને આપણે 5 ગુણ્યા 2 લખી શકીએ, એટલે 5ની 5 ઘાત અને 2ની પણ 5 ઘાત. હવે તમે સાદુરૂપ આપી શકશો કે અહીંયા 5ની 7 ઘાત છે, 5ની 3 ઘાત છે, એટલે અંશમાં 5ની 10 ઘાત થશે, ગુણ્યા 2ની 5, 3ની 5 છેદમાં 3ની 5, 5ની 5 અને 2ની 5 ઘાત. હવે આપણે જોઈએ કે અંશમાં 5ની 10 ઘાત છે, છેદમાં 5ની 5 ઘાત છે, એટલે અંશમાં 5ની 10 ઓછા 5. હવે 2ની 5 ઘાત અંશમાં છે અને 2ની 5 ઘાત છેદમાં છે, એટલે એ બંનેને આપણે અંશ
અને છેદ ઉડી જશે. હવે 3/5 અંશમાં અને 3/5 છેદમાં, એટલે એ પણ છેદ ઉડી જશે. તો 5×10 - 5 એટલે 5/5 એ આનું સાદું રૂપ થશે. ત્યાર પછી પરીક્ષામાં પ્રમાણિત સ્વરૂપમાં લખો અને સામાન્ય સ્વરૂપમાં લખો, આ પ્રકારના દાખલા અવારનવાર પૂછાતા હોય છે. તો આપણે એના બંનેના એક એક ઉદાહરણ આપણે જોઈએ. દાખલા તરીકે અહીંયા આપણે જે પહેલું ઉદાહરણ છે 0.0.000 1 2 3 4 5 6 7 8 9 10 11 વખત શૂન્ય છે. 5 6 7 8 9 10 11 અને પછી 85 લખેલા છે. તો અહીંયા આપણે પ્રમાણિત સ્વરૂપમાં જ્યારે આપણે લખવાનું હોય ત્યારે આગળ એક પૂર્ણાંક અંક લખવાનો છે અને દશાંશ ચિહ્ન મૂકવાનું છે અને પછી બાકીની સંખ્યા લખવાની છે. તો અહીંયા 85 ને આપણે લખશું 8.5, પણ દશાંશ ચિહ્ન કેટલા સ્થાન સુધી અહીંથી આપણે ગણવાનું. દશાંશ ચિહ્ન 1 2 3 4 5 6 7 8 9 10 11 12 સ્થાન આપણે ખસેડ્યું છે, એટલે 10⁻12 આ એનું પ્રમાણિત સ્વરૂપ કહેવાય. એ જ રીતે આની અંદર પણ 9.42ના સ્વરૂપમાં પ્રયત્ન કરો, આને 6.02ના સ્વરૂપમાં પ્રયત્ન કરો, આને 8.37ના સ્વરૂપમાં પ્રયત્ન કરો અને પાંચમા ઉદાહરણને 3.186ના સ્વરૂપમાં લખવા માટે પ્રયત્ન કરો. હવે તેનાથી ઉલટું સામાન્ય સ્વરૂપમાં લખો. તો દાખલા તરીકે બીજું ઉદાહરણ છે 4.5 × 10⁴. તો આનો અર્થ શું થાય? 4.5 × 10⁴ એટલે 1 અને 4 શૂન્ય એટલે કે 10,000. તો આ 10,000 ગુણ્યા 4.5 એટલે કેટલા થશે? 45,000. તો આ થયું સામાન્ય સ્વરૂપ. એટલે આ રીતે બોર્ડની પરીક્ષામાં સામાન્ય સ્વરૂપ અને પ્રમાણિત સ્વરૂપમાં પ્રશ્નો પૂછાય છે. તો તમે વધારે પ્રેક્ટિસ કરજો અને ન સમજાય તો વિડીયોની નીચે કોમેન્ટ બોક્સમાં જણાવશો. આભાર.